गिरिवरधारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું। हरे कृष्ण प्रभु जी दंडवत कृष्ण प्रणाम। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम प्रभु जी। દંડવત પ્રણામ અને આપણે બધા સાથે મળીને હૃદયપૂર્વક મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तम सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे राम हरे राम राम हरे हरे हरे। राम राम हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो ओम नमो भगवते ओम वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यम पौरजन्तमनुपेतमपेतकृत्यं पायनो द्वैपायनो विरहाजुहाव। प्रीति तन्मयतया तरवोऽभिनेदुस्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रे प्रेति तन्मयतया तरवोऽभिनेदुः सर्वभूतहृदयमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतीर्षतां तमोऽन्धम्। यह यः स्वानुभावमखिल स्वानुभावमखिलश्रुतिसारमेकम् श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोदम्। कारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणया पुराणगुह्यं व्याससूनमुपयामि गुरुमुनीनाम्। नारायणं नमस्कृत्य
नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं जयमुदीरयेत् शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथाः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् भद्राणि विदुनोति अष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું પરમ લક્ષ્ય છે અને તે પરમ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી થાય છે અને સ્વાભાવિક રીતે બધું જ અભદ્ર અજ્ઞાન અશુભ અકલ્યાણ દૂર થાય છે. So Bhagavatam is a very powerful tonic. It works. Only thing is we have to serve it with continuity. Right? Yes, Kirti Kumar Prabhu, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બાપુ અમરસિંહજી પ્રભુજી, અંકિત અધ્યારુ પ્રભુજી, હીર પટેલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જિજ્ઞાસા ઝાલા માતાજી, હરિની કાકેરી માતાજી, જલ્પા પરમાર માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, હિરલ પાઠક માતાજી, ગુરુનાથ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, બીજલ જાની માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, નિર્મલા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા દેવી દાસી માતાજી, પૂનમ મંડલ માતાજી, કલ્પના પટેલ માતાજી, બિન્ની પાસવાલા માતાજી, વિજયા ઝાલા માતાજી, સુરેશભાઈ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, હેમા માતાજી, બેનાબેન માતાજી, વિનીતા પટેલ માતાજી, રોશની માતાજી, દીપ્તિ પરમાર માતાજી, કિંજલ માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, સુરેખા મહેતા માતાજી, નિહલ પંચાલ માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, લીના દવે માતાજી, કલ્યાણી પાત્રા માતાજી, જલ્પા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, મીમાસા પાઠક માતાજી, અરવિંદ પાઠક પ્રભુજી, નુપુર કરુણાકર માતાજી, ગીતા સથવારા માતાજી, ધ્રુતિ પટેલ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, મુકેશ પ્રભુજી, બીએમ વાઘેલા માતાજી, અલ્પા ગોર માતાજી, મૌલી માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, અમિતા રાવલ માતાજી, ધર્મેશ્વર કૃષ્ણા દાસ પ્રભુજી, જય કિશોરી દેવી દાસી માતાજી, નિકેતા મોદી માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, હેતલ મિસ્ત્રી માતાજી, હેમા રાજગોર માતાજી, અર્પિતા સોલંકી માતાજી, સ્વાતિ માતાજી, નૈનેશ પ્રભુજી, રમેશ વ્યાસ પ્રભુજી અને સુલોચના શુક્લા માતાજી. ટોટલ 70 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જ જપા વોરિયર્સનું અભિવાદન છે. અદ્ભુત. અને બધાને વિનંતી છે કે વેન યુ ડુ જપ કરતી વખતે જો વિડીયો ઓન હોય તો એ વખતે ક્યારેય બેડમાં આડા પડેલા હોય એવું એઝ ફાર એઝ પોસિબલ શુડ બી એવોઇડેડ. આઈ મીન દેટ ઇઝ એબ્સોલ્યુટલી નોટ રાઇટ. અને મેં જોયું હતું, આઈ ડોન્ટ નો, ગર્વિત કરીને નામ હતું, બટ વી હેવ ટુ બી વેરી કેરફુલ. ઓકે, વી કેન નોટ ડિસ્કરેજ અધર્સ. ઓકે, પ્લીઝ ટેક કેર. ચાલો, આજનો જે શ્લોક છે એનો રાગ આપણો જુઓ રાગ. હરે કૃષ્ણ.
આવતીકાલે 11 છે. કાલે 11 યસ, આવતીકાલે 11 છે. વાત સાચી છે તમારી. ને બધાને વિનંતી છે કે એના માટે તૈયારી કરી રાખે. 28, 29. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય શ્લોક નંબર 29. એકચ્યુઅલી કોઈને એવું લાગે જે કોઈ પણ નવા જોઈન થાય છે કે આ શ્લોક આટલા બધા વાર સુધી કેમ ચાલે છે. એટલીસ્ટ 7:30 ઓર સમટાઈમ્સ 7:35 સુધી શ્લોકા પઠન ચાલે છે. એટલીસ્ટ 10 to 15 minutes. બટ ધેટ ઇઝ અ રિયલી રિલેશન બિલ્ડિંગ પ્રોસેસ. આપણો ભાગવતમ સાથેનો સંબંધ બંધાય છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે જે છે એ આ પ્રોસેસનું મહત્વ સમજીએ. ધીસ ઇઝ નોટ અ નોર્મલ પ્રોસેસ. એટલે ભાગવતમના શ્લોકો બોલવા, સાંભળવા, જે બોલાવતું હોય એની પાછળ રિપીટ કરવા, આ પ્રોસેસ બહુ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે. યસ, આપણે ત્યાં ઘણા બધા લોકો બોલે છે. જનરલી 4-5 પ્રભુજીસ ને 4-5 માતાજીસ બોલતા હોય છે. દેટ ઇઝ અ જનરલ થિંગ. પણ મેં એ પણ જોયું છે ઘણી બધી જગ્યાએ 10-12 જણા એવરેજ બોલતા હોય છે પ્રભુજીસમાંથી અને માતાજીસમાંથી ઇક્વલી. તો ઇટ ઇઝ ઓલ રાઈટ. અને તમે જોશો, તમે પોતે રેગ્યુલર એક્સપિરિયન્સ કરશો તો તમને લાગશે કે ખરેખર પ્રોસેસ બહુ જ ઇફેક્ટિવ છે. ભાગવતમના શ્લોકો ખૂબ શક્તિશાળી છે. મહામંત્ર સમાન શક્તિશાળી છે. આપણે વારે વારે રિપીટ કરીએ છીએ અને ઇટ ઇઝ અ ફેક્ટ. એટલે ચોક્કસ સાચી રીતે અને સારી રીતે બોલવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને ઇન કેસ તકલીફ હોય તો રિપીટ કરવાનું બીજા જે બોલાવતા હોય ત્યારે. આપણે ઓડિયો ઓફ રાખીને પણ. બટ ઇફ યુ વિલ ડુ કન્સિસ્ટન્ટલી યુ વિલ રિયલાઇઝ કે રિયલી ધેર ઇઝ અ બ્લેસિંગ્સ. એમાં આશીર્વાદ રહેલા છે. ચાલો. એવમ રાજા વિદુરાનુજેન एवं राजा विदुराजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीढ विद्वांस्तेषु स्नेहपाशान्द्रभिन्नो ग्राम भ्रातृसन्दर्शिताध्वा निस्वाक्राम भातृ एवं राजा विदुरेणानुजेन एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीढ हित्वा स्वेषु स्नेहपाशान्द्रधिन्नो निश्चक्राम भ्रातृसन्दर्शिताध्वा एवं राजा विदुरेणानुजेन एवं राजा प्रज्ञाचक्षुर्बोधित आजमीढ हित्वा स्वेषु स्नेहपाशान्द्रधिन्नो निश्चक्राम भ्रातृसन्दर्शिताध्वा There are many difficult words. અને પ્રાસ પણ
આપણા રેગ્યુલર કરતા થોડો અલગ છે, પણ ઘણીવાર આપણે આ ટ્યુનમાં ગાયેલું છે. તો પ્લીઝ ટેક કેર. ચક્ષુર્બોધિત ચિત્વા સ્વેષુ સ્નેહ પાશાંદ્રધિન્નો નિશ્ચક્રામ ભ્રાતૃ સંદર્શિતાત્વા. પ્લીઝ ટેક કેર. યસ પ્રભુજી. एवं राजा विदुरेणानुजेन एवं राजा प्रज्ञाचक्षुर्बोधित आजमीढ हित्वा स्वेषु स्नेहपाशान्द्रदीम्नो निश्चक्राम भातृसन्दर्शिताद्वा एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीढः हित्वा स्वेषु स्नेहपाशान्द्रदीम्नो निष्काम भ्रातृ संदसितार्धवा एवं राजा विदुरेणानुजेन प्रज्ञा चक्षुर्बोधित आजमीढ चित्वा स्वेषु स्नेहपाशान्द्रदीम्नो निश्चक्राम भ्रातृसन्दर्शिताद्वा एवं राजा विदुरेणानुजेन एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीढः हित्वा स्वेषु स्नेहपाशान्द्रदीम्नो चिरकाम भातृसन्दर्शिताद्वा निष्काम भातृसन्दर्शिताद्वा एवं राजा विदुरेणानुजेन एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीढः प्रज्ञाचक्षुर्बोधित आजमीढः स्वेषु स्नेहपाशान्द्रदीम्नो स्नेहपाशान्द्रदीम्नो निश्चकाम भातृसन्दर्शिताद्वा निष्काम भातृसन्दर्शिताद्वा
एवं राजा विदुरेणानुजेन एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीडः हित्वा स्वेषु स्नेहपाशान्द्रधीनो निष्क्राम भातृ संदर्शिताद्वा एवं राजा विदुरेण अनुजेन चक्षुर्बोधितः आजमीडः हित्वा स्वेषु स्नेहपाशनदृढमनो निष्क्राम भातृ संदर्शित अध्वा एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीरः छित्त्वा स्वेषु स्नेहपाशान्द्रडीम्नो निश्चाक्राम भ्रातृसन्ततिदात्वः एवं राजा विदुरेणानुजेन प्रज्ञा चक्षुर्बोधित आजमीडः चित्वा स्वेषु स्नेहपाशान्द्रडीम्नो निश्चक्राम भ्रातु सौन्दर्शितात्वा एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधित आजमीडः चित्वा स्वेषु स्नेहपाशान्द्रडीम्नो निष्काम भ्रातृ संदर्शिताद्वा निष्काम भातृ संदर्शिताद्वा एवं राजा विदुरेणानुजेन प्रज्ञा चक्षुर्बोधित
प्रज्ञाचक्षुर्बोधिताजमीढः चित्वास्वेषु सह पासान्द्रढिम्नो रामभातृ संदर्शिताध्वा एवं राजा विदुरेणानुजेन राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुबोधिताजमीढः चित्वा स्वेषु स्नेहपासान्द्रदीम्नो निष्कामभात्रो सन्दर्शिताद्वा राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुर्बोधिताजमीढः चित्वा स्वेषु स्नेहपासान्द्रदीम्नो राम भ्रातृसन्दर्शिताद्वा एवं राजा विदुरेणानुजेन प्रज्ञाचक्षुबोधिताजमीढः चित्वा स्वेषु स्नेहपासान्द्रदीम्नो निष्क्राम भ्रातु संदर्शिताध्वा एवं राजा विदुरेणानुजेन चक्षुबोधिता आजमीढः नेटवर्क में प्रॉब्लम है आई थिंक एवं राजा विदुरेणानुजेन
બોધિત આજમીઢ हित्वा स्वेषु स्नेहपाशान्द्रदीम्नो निष्कामभातृ सन्दपिताद्वा एवं राजा विदुरनानुजेन प्रज्ञाचक्षु बोधिता जमेडः सित्वा स्वेषु स्नेहपासान्द्रदिम्नो निश्चक्राम भ्रातृसन्दर्शिताद्वा આ ટ્યુન જરા ડિફરન્ટ છે પણ આપણે ઘણી વાર ગાયેલી છે, તો પ્લીઝ ટ્રાય ટુ પ્રેક્ટિસ ઓન ધીસ. ચાલો શબ્દાર્થ લઈશું આપણે. એવમ આ રીતે, રાજા રાજા ધૃતરાષ્ટ્ર, વિદુરેણ અનુજેન તેના નાના ભાઈ વિદુરથી, પ્રજ્ઞા પ્રજ્ઞા ચક્ષુહુ આંખો, બોધિતઃ સમજી જવાથી, આજમીઢ અજમીઢ પરિવારના અગ્રણી ધૃતરાષ્ટ્ર, છિત્વા તોડીને, સ્વેષુ સંબંધીઓ અંગે, સ્નેહ પાશાન સ્નેહના દ્રઢ બંધનો, દ્રઢિમ્ન દ્રઢ નિશ્ચય વાળા, નિશ્ચક્રામ ઉપડ્યા, ભ્રાતૃ ભાઈ વડે, સંદર્શિત દર્શાવેલા, અધ્વા મુક્તિનો માર્ગ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી અજમેર થોડું બતાવો ને પ્રભુજી, અજમેર પરિવાર એટલે. I will discuss પ્રભુ, है ना? Yes. અનુવાદ. Translation by His Divine Grace. અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. આ રીતે અજમીઢ પરિવારના અગ્રણી મહારાજ ધૃતરાષ્ટ્રે આત્મદર્શનના જ્ઞાન એટલે કે પ્રજ્ઞા વડે સમાધાન પામીને દ્રઢ નિશ્ચયથી પોતાના પારિવારિક સ્નેહની જાળને એક ઝાટકે તોડી નાખી. તેથી પોતાના લઘુબંધુ વિદુરની સૂચના પ્રમાણે મુક્તિના માર્ગે પ્રયાણ કરવા માટે તેમણે તત્કાલ ગૃહ ત્યાગ કર્યો, ઇમિડિયેટલી. કાલનું કોઈનું બાકી છે ભાવાર્થનું વાંચન? અધરવાઇઝ હા, હીર માતાજીનું જ છે ને? હા, ચાલો માતાજી વાંચો.
હરે કૃષ્ણ પ્રભુજી. શીલ પ્રભુપાદ કી જય. ભાવાર્થ બાય શીલ પ્રભુજી. શ્રીમદ ભાગવતના સિદ્ધાંતના તે મહાન ઉપદેશ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુજીએ ભગવાનના શુદ્ધ ભક્તો સાધુઓના સત્સંગના મહત્વ ઉપર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું હતું કે સાચા ભક્તના માત્ર એકાદ ક્ષણના સંગથી પણ માણસ સઘળું પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. અમારા જીવનમાં આ સત્યનો અનુભવ અમને થયો હતો. એ વાતનો સ્વીકાર કરવામાં અમને શરમ નથી. જો પૂજ્યપાદ શ્રીમદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજે તેમની સાથેની માત્ર થોડી મિનિટોની મુલાકાતની કૃપા અમારા ઉપર ન કરી હોત તો શ્રીમદ ભાગવત અમને અંગ્રેજી ઉતારવાનું આ ભગીરથ કાર્ય હાથ ધરવાનું અમારા માટે અશક્ય જ હોત. એ પાવનકારી ક્ષણે તેમના દર્શન થયા ન હોત તો અમે એક મહાન વેપારી બની શક્યા હોત. પણ મુક્તિના માર્ગે ચાલીને પૂજ્ય પાદના ઉપદેશ પ્રમાણે ભગવાનની જોઈએ. અન્ય સર્વ પ્રકારના સંઘનો ઇનકાર કરવો જોઈએ. એમ કરવાથી સાધુઓના ઉપદેશ શ્રવણની પૂરતી તક માણસને મળી રહેશે. સાધુઓ ભૌતિક જગતમાં ભ્રામક સ્નેહના બંધનોને કાપી નાખી શકે છે. ભૌતિક જગત એક મોટી ભ્રમણા છે. તે વાત સત્ય છે, કારણ કે ત્યાં બધું જ નક્કર વાસ્તવિક રીતે દેખાય છે. પણ બીજી ક્ષણે સમુદ્રના પીણની જેમ કે આકાશના વાદળની જેમ તે તરત વરાળ બળીને ઉડી જાય છે. આકાશમાંના વાદળ નિશ્ચિતપણે વાસ્તવિકતા રૂપે દેખાય છે, કારણ કે તે વરસે છે અને વરસાદને લીધે અસંખ્ય ક્ષણિક લીલી વસ્તુઓ ઉગી નીકળે છે. પણ અંતે તો દરેક વસ્તુ નાશ પામે છે. વાદળ, વરસાદ અને લીલી વનસ્પતિ બધું જ સમય જતા નાશ પામે છે, પણ આકાશ રહે છે અને આકાશનું વૈવિધ્ય કે તારાઓ હંમેશા રહે છે. તેવી જ રીતે જેની આકાશ સાથે તુલના કરવામાં આવે છે તે પૂર્ણ સત્ય શાશ્વત રહે છે અને વાદળ જેવી ક્ષણિક ભ્રમણા આવે છે ને જાય છે. મૂર્ખ જીવો ક્ષણિક વાદળ તરફ ખેંચાય છે, પણ બુદ્ધિમાન લોકોને તેના સંપૂર્ણ વૈવિધ્ય સહિત આકાશનું વિશેષ મહત્વ હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે શિલા પ્રભુપાદ કી જય. તો આ રીતે રાજા ધૃતરાષ્ટ્ર જે છે એ વિદુરજીના જ્ઞાનને ગ્રહણ કરીને નીકળી જાય છે. એમને આજમીઢ કીધા છે. આજમીઢ એટલે અજમીઢ પરિવારના અગ્રણી ધૃતરાષ્ટ્ર, એવો પ્રભુપાદે અર્થ આપ્યો છે. તમારે વધારે અજમીઢ પરિવાર વિશે જાણવું હોય તો 9મા સ્કંદમાં 21મા અધ્યાયમાં પ્રભુપાદે એકદમ ડિટેલમાં આપેલું છે. આખી વંશાવળી છે એકચ્યુઅલી. હા, અને એ વંશાવળીમાં લાઈક ભરત રાજાનું જે વંશવેલો છે એ વંશવેલામાં અજામીઢ આવે છે. અને અજામીઢના પિતા હતા બૃહદ ક્ષત્ર કરીને. એમને હસ્તિનાપુર જે શહેર કહો કે જે કંઈ પણ કેપિટલ એની સ્થાપના એમને કરી હતી, બૃહદ ક્ષત્ર. અને એમના જે પુત્રો હતા, પ્રભુપાદ 9મા સ્કંદમાં કહે છે એના 3 પુત્રો અજામીઢ, દ્વિમીઢ અને ઉરુમીઢ, આ રીતે એને કહે છે. અને પછી આખો વંશવેલો ચાલી આવે. એનીવે, તો હરે કૃષ્ણ. બહુ જ મહત્વની વાત છે અહીંયા આગળ કે શબ્દ ઉપયોગ કર્યો છે વિદુરેણાનુજેન. અનુજેન શાસ્ત્રોમાં અને આજે પણ ભારતીય સંસ્કૃતિમાં મોટો ભાઈ જે હોય છે એને પિતા સમાન સન્માન આપવામાં આવે છે. દાખલા તરીકે સમજો 4 ભાઈ હોય કે 5 ભાઈ હોય તો સમજો નાનામાં નાનો ભાઈ હોય, મોટા ભાઈને એકદમ એમ કે ભાઈ આ મારા ફાધર જ છે. મોટો ભાઈ પણ એ રીતે જ એમને જેને કહેવાય કે સન્માન આપે, મતલબ કે ધ્યાન રાખે અને બધું એ રીતે કરે. એટલે અનુજેન વિદુરેણ, પોતાના નાના ભાઈ વિદુરે એમને જ્ઞાન આપ્યું, બહુ જ સ્નેહથી આપ્યું, બહુ જ પ્રેમથી પોતાના મોટા ભાઈને જ્ઞાન આપ્યું. અનુજેન એને નાના ભાઈ માટે મોટો ભાઈ પિતા સમાન. અને પાછું આમ જોવા જાવ તો ધૃતરાષ્ટ્રે બાળપણથી
વિદુરજીનું ખૂબ ધ્યાન રાખેલું. એમ કહી શકાય કે પાલન પોષણ કરવા માટે પણ એમને વિદુરજીને પાલન પોષણ કરવા માટે પણ એમને બધી જ રીતના પ્રયત્ન અને બધી જ રીતનું એક મોટા ભાઈનું જે કર્તવ્ય હોય તે રીતે એમને નિભાવ્યું હતું. અને એટલા માટે વિદુરજીને ખૂબ સ્નેહ હતો. આજકાલ તો સ્નેહ હોય તો શું કરે? સ્નેહ હોય તો કે ભાઈ ચલો કંઈક એનું કામ કરી આપીએ, એને પૈસા આપીએ અથવા એનું કંઈક સપોર્ટ કરીએ, એના ઇન્દ્રિય તૃપ્તિમાં આપણે હેલ્પ કરીએ. હા, એવું. પણ અહીંયા આગળ વિદુરજી જે છે એ તો ભક્ત છે. જે કોઈ પણ ભક્તિમાં આગળ વધે છે, આધ્યાત્મિક રીતે પ્રગતિ કરે છે, એને ખબર પડે છે કે સારામાં સારું હું બીજાનો ઉપકાર કેવી રીતે કરી શકું, જેને હું ખૂબ ચાહું છું, પ્રેમ કરું છું, એનો સૌથી સારું હું કેવી રીતે કરી શકું. એટલે ધૃતરાષ્ટ્રનો વિદુરજી ઉપર ખૂબ ઉપકાર હતો અને એટલા માટે વિદુરજી ખૂબ સ્નેહથી ઈચ્છતા હતા કે મારો ભાઈ જે છે, મારા મોટા ભાઈ જે છે એ મુક્ત થઈ જાય, આ જન્મ મૃત્યુના ચક્રમાંથી એ મુક્ત થઈ જાય, ભગવાન શ્રી કૃષ્ણનું ભજન કરે અને આ શરીર જ્યારે છોડે તો એ સીધા ભગવાનને ધામ જાય, ફરીથી અહીંયા 84 લાખ યોનિના ચક્રમાં ફસાય નહીં. સો હી વોન્ટેડ ધેટ. અને જુઓ કે બહુ જ મહત્વની વસ્તુ ચૈતન્ય મહાપ્રભુ પણ કહે છે, શ્રીલા પ્રભુપાદ પણ કહે છે કે આપણા માટે કોઈ સારું ઈચ્છે ને એની બહુ જ અસર હોય છે. ભૌતિક રીતે તો વાત અલગ જ છે, પણ આધ્યાત્મિક રીતે જો કોઈ ભક્તના હૃદયમાં આપણા માટે સોફ્ટ કોર્નર હોય કે ભાઈ આ વ્યક્તિ જે છે ને, આ વ્યક્તિને ભગવત ભક્તિ મળે અથવા તો આ વ્યક્તિનું ભલું થાય, એવું કોઈ ભક્તના હૃદયમાં હોય ને તો આપણું ભલું થવાના ચાન્સીસ અનેક ગણા વધી જાય છે. એટલે ધૃતરાષ્ટ્ર આખું જીવન કાવા દાવા કર્યા છે, પણ અને ડગલે ને પગલે વિદુરજી એમને કીધું છે પણ ખરા, અને જ્યારે કીધું છે ત્યારે એમને અમુક વાર કન્ફેસ બી કર્યું છે કે હા વિદુર તારી વાત સાચી છે, પણ કે મારાથી આ થશે નહીં. તું મને કહે છે કે આ દુર્યોધનને કાઢી મૂક ને આ બધું, કે હું એના પ્રત્યે ખૂબ મોહ છે મારો, હું કે એ નહીં કરી શકું. રાઈટ. તો ડગલે ને પગલે વિદુરજીએ પ્રયત્ન તો કર્યો જ છે, અને અત્યારે જ્યારે પ્રયત્ન કરે છે કે મોટા ભાઈ તમારે મરીને ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં નહીં બંધાવવું જોઈએ, તો તુરંત એમનો જે સ્નેહમય ઉપદેશ હોય છે એ અસર કરી જાય છે. આમ તો જુઓ તો કેટલું કઠોર બોલ્યા, તમે કયા ઘરમાં પડી રહ્યા છો, તમે કોના હાથનું ખાવ છો, એવું કઠોર બી બોલ્યા છે. પણ ધૃતરાષ્ટ્ર મહારાજે સ્વીકાર કર્યો છે. પ્રભુપાદ ઘણી વાર રમૂજમાં કહે કે ડોક્ટર કોને, સારો ડોક્ટર કોને કહેવાય? એક ડોક્ટર હોય કે દવા આપીને છૂટી જાય, બીજો ડોક્ટર જે છે એ કે દવા લેશો કે નહીં, કે ના બહુ કડવી લાગે છે. ડોક્ટર કે ઉપર ચડી જાય અને મોઢું ખોલી 2 હાથ પકડીને કે મોંમાં દવા નાખી દે, એનું નામ ડોક્ટર. કે સારું થવું જ જોઈએ, કે મારી જોડે આવ્યો તો સારું કેમ ના થાય. સો વિદુરજી જે છે આવા અઘરા શબ્દોનો ઉપયોગ કરીને પણ, કઠોર શબ્દોનો ઉપયોગ કરીને પણ એમને એમ કે ના ધૃતરાષ્ટ્ર હવે ફસાવા ના જોઈએ, મારા મોટા ભાઈ હવે એમને તકલીફ પડવી જોઈએ નહીં, એટલે એ સ્વીકાર કરે છે. અહીંયા આગળ પ્રભુપાદ શરૂઆત પણ બહુ સરસ કરે છે કે ચૈતન્ય મહાપ્રભુએ પણ સાધુઓના સત્સંગ પર મહત્વનો ભાર મૂક્યો છે. કયો શ્લોક છે ચૈતન્ય મહાપ્રભુના ચૈતન્ય ચરિતામૃતનો? સાધુ સંગ સાધુ સંગ, બોલો બોલો. સાધુ સંગ, હા, લવ માત્ર સાધુ સંગ. શું છે? સાધુ સંગ સાધુ સંગ સાધુ સંગ ન લવ માત્ર સાધુ સંગ સર્વસિદ્ધિ હોય. સર્વસિદ્ધિ, લવ માત્ર એટલે ક્ષણ માત્ર, એકાદ ક્ષણનો પણ જો સાધુનો સત્સંગ મળ્યો, ભગવાનના ભક્તનો સત્સંગ મળ્યો, તો ચોક્કસ પૂર્ણત્વ, જેને કહેવાય ને કે પરફેક્શન, લાઈફનું પરફેક્શન પ્રાપ્ત કરી શકાય છે. અને પ્રભુપાદ પોતે કહે છે મારા જીવનમાં આ સત્યનો મને અનુભવ થયો છે. એવું કહે છે કે અમને બિલકુલ શરમ નથી આ કહેતા. શરમ નથી એટલે પ્રભુપાદ તો ઢોલ વગાડીને કહે છે. ભગવદ્ ગીતાના પ્રિફેસમાં, પ્રસ્તાવનામાં લખે છે કે મારી સફળતાનો જસ જાય છે કે મારા ગુરુ મહારાજ જે છે એમની કૃપા. એને તો કહે છે કે પૂજ્યપાદ શ્રીમદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજની થોડી મિનિટોની મુલાકાત. એવું કહે છે કે 4 થી 5 વખત જ પ્રભુપાદ મળ્યા છે આખા જીવનમાં. અત્યારે પણ લોકો એવું કહે કે તમે આ ઇસ્કોનમાં કહો છો ગુરુ કરો, પણ પછી ગુરુ તો ક્યાં હોય ને આપણે ક્યાં હોઈએ ને કેમ? ઇટ્સ ઓનલી ફ્યુ મોમેન્ટ્સ. લવ માત્ર થોડીક સેકન્ડો કે થોડીક મિનિટો સફિશિયન્ટ છે. એ આપણું, જેને કહેવાય ને કે આપણો
હાથ પકડી લે એ આપણને કહે કે ભાઈ ચાલ તું મારો, સફિશિયન્ટ થઈ ગયું બસ. પ્રભુપાદ કહે છે માત્ર થોડી મિનિટોની કૃપા. અને એમને કીધું કે ભાઈ તમે અંગ્રેજીમાં આ શ્રીમદ ભાગવતમ અને બધા ગ્રંથો છે એનું ટ્રાન્સલેશન કરો. અને એમને કીધું એના કારણે જ હું કરી શક્યો છું. પ્રભુપાદ વોઝ ટોપ 3, જેને કહેવાય કે એમનો જે બિઝનેસ હતો આખા ભારતમાં નંબર, જેને કહેવાય પહેલા 3માં હતા. એટલે કે હું મહાન વેપારી બની શક્યો હતો, પરંતુ ઇટ વુડ નોટ હેવ હેલ્પ. ઇટ વુડ નોટ હેવ હેલ્પ. વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે હવે જે છે એ તૈયાર થઈ જાય છે ધૃતરાષ્ટ્ર, અને બાળ પ્રજ્ઞા ચક્ષુ કીધે છે, એટલે કે બાળપણથી એ કેવા છે, અંધ છે. અને અત્યારે તો વૃદ્ધાવસ્થા પણ આવી ગઈ છે. આપણે તમે જુઓ કે અત્યારે કોઈને બહાર જવું હોય તો બી એ જુએ કે ભાઈ ચોમાસું છે, વરસાદ આવે છે, આમ છે તેમ છે. અને આ તો હંમેશના માટે પોતાનું બધું જ એશો આરામ છોડીને અને પાછા પોતે આમ જોવા જાવ તો શારીરિક રીતે અપંગ કહેવાય ને, આંધળા છે એટલે, છતાંય અને શું કરે છે તો કે પોતાનું રાજમહેલમાં ઉછરેલા, આપણે બધા તો હજી રાજમહેલમાં ના હોય તો રાજમહેલમાં ઉછરેલા, સુખમય ભવન છોડીને, અને જીવનનો છેલ્લો ભાગ કે જ્યારે ઘણી બધી શરીરમાં તકલીફો હોય અને ત્યારે પણ પેલું હિમાલયમાં જવાનું, એટલે હિમાલય એટલે કેટલો ઠંડો પ્રદેશ, ત્યાં જવા માટે તૈયાર થઈ જાય છે. તો જ્ઞાનની અસર આવી હોય છે. 1 સેકન્ડની અંદર કોઈ મહાત્માનો ઉપદેશ હોય તો બધો જ જે જન્મો જન્મથી ભેગી કરેલી મમતા હોય, આસક્તિ હોય, બધું જ છૂટી જાય. આરામ બુદ્ધિ, આપણા બધાની બુદ્ધિ કેવી આરામ બુદ્ધિ, શરીરને કષ્ટ ના પડવું જોઈએ, કે ગરમી પડે તો પંખો ચલાવી લો, ઠંડી પડે તો કે હીટર ચલાવી લો, કઈ પણ રીતે. તો આખી બધી આરામ બુદ્ધિ એમને છોડી દીધી અને તુરંત નીકળી ગયા. આંધળા વ્યક્તિમાં એક ગુણ હોય છે કે આંધળો વ્યક્તિ જે છે ને એ સાંભળે બહુ જ ધ્યાનથી. ઇવન જે દેખતો વ્યક્તિ હોય ને એના કરતા પણ વધારે ધ્યાનથી સાંભળે, કારણ કે દેખતા વ્યક્તિની નજર આમ તેમ ફરતી હોય, કોણ આવ્યું, કોણ ગયું, શું કરવાનું છે, શું જોવાનું છે, રાઈટ. જયારે આંધળો વ્યક્તિ હોય, એક કાર કરતો હોય તો એકાગ્ર હોય. એટલે એમને ફાયદો શેનો થયો, એમનું શ્રવણમ બહુ એટેન્ટિવ થયું, બહુ જ એટેન્ટિવ શ્રવણમ થયું. અને એમને એકદમ ધ્યાનથી સાંભળ્યું કે ભાઈ મારું જે જીવન છે હવે અંત આવી રહ્યો છે ને એનું હવે સારામાં સારું કેવી રીતે થઈ શકે. અને નિશ્ચક્રામ એટલે ત્યાંથી નીકળી ગયા, હસ્તિનાપુરથી એ નીકળી ગયા. અને કેવી રીતે નીકળી ગયા તો કે અધ્વા એટલે કે એમનો ભાઈ જે છે એમને માર્ગ બતાવતો હતો. વિદુરજીનો હાથ પકડીને નીકળ્યા છે ધૃતરાષ્ટ્ર મહારાજ. વિદુરજી એમના ભાઈનો હાથ પકડી લીધો છે. અને ધૃતરાષ્ટ્ર મહારાજનો હાથ જે છે એ આગલા શ્લોકમાં આવશે. એમના પત્ની ગાંધારીજી પકડી લીધો છે. એમને જોયું કે મારા પતિ જઈ રહ્યા છે તો એ તુરંત હિમાલય માટે તૈયાર થઈ ગઈ. ભ્રાતૃ સંદર્શિતાધ્વા, સ્વજનોની જે સુદૃઢ આસક્તિ હતી, એમનો જે સ્નેહ હતો તુરંત તોડી દીધો. છિત્વા સ્વેષુ સ્નેહ પાષાણ દ્રઢિમનો એટલે બહુ જ દ્રઢ, એકદમ બહુ જ જબરજસ્ત રીતે જકડેલો એવું સ્નેહ બંધન હતું કે જાણે કે કોઈએ દોરડાથી કેવા બાંધી દીધા હોય. આપણા બધાને છે જ, આપણે બધા પણ આ રીતે બંધાયેલા જ છીએ. સૂક્ષ્મ રીતે વિચારશો તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. આપણે બાંધેલા હોઈએ તો કોણ છોડાઈ શકે? કોઈ તલવાર લઈને આવે ને દોરડું ખટાક દઈને કાપી નાખે તો શક્ય બને, નહીં તો શક્ય જ નથી. આપણે આપણી જાતે દોરડું ખોલી દઈએ, હાથ બાંધેલા છે, આપણું આખું શરીર બાંધેલું છે, ક્યાંથી ખોલી દેવાના છીએ? પણ વિદુરજી જેવા મહાભાગવતના વચનો જે છે એ તલવાર જેવું કામ કરે છે, આસક્તિને ખટાક દઈને કાપી નાખે છે. અને બંધન જે છે તુરંત છૂટી જાય છે અને જ્ઞાન ઉત્પન્ન થઈ જાય છે. સ્વજનોમાં એમની ખૂબ દ્રઢ આસક્તિ હતી, મહેલમાં આસક્તિ હતી, હસ્તિનાપુરના રાજ્યમાં આસક્તિ હતી, પણ તુરંત છૂટી ગઈ, હિમાલય જવા માટે નીકળી ગયા. બહુ મોટી સફળતા છે. આપણને લાગે આનાથી મોટી કોઈ સફળતા હોય જ ના શકે. આખા જીવનમાં એમને જે કંઈ પણ એમને અથવા બીજા કોઈએ જે કંઈ પણ મેળવ્યું હશે એમાંની આ સૌથી મોટી સફળતા છે. અને તમે જુઓ વિદુરજીના શબ્દોની અસર, તમે જુઓ મહાન ભાગવત જે ખરેખર ભગવાનનો ભક્ત હોય, જે ખરેખર પોતે જે બોલતો હોય એ આત્મસાત એ રીતે જીવતો હોય ને એ રીતે વિચારતો હોય, એ વ્યક્તિના શબ્દોની અસર જુઓ. ધૃતરાષ્ટ્ર મહારાજ બધું જ કાપીને નીકળી ગયા. થોડા ટાઈમ પછી યુધિષ્ઠિર મહારાજ અને પાંડવો પણ નીકળી જાય છે આ જ રસ્તે, હિમાલયના રસ્તે. બહુ મોટી સફળતા છે લાઈફની. યુ કેન નોટ, વી કેન નોટ, વી આર ઓલ ડિપેન્ડન્ટ ઓન
ધ મર્સી ઓફ ડિવોટી. બીજા ભક્તોની દયા ઉપર આપણે આશ્રિત છીએ. અને ભગવાન કૃષ્ણને મેળવવા માટે ધૃતરાષ્ટ્ર મહારાજ જે છે એ નીકળી જાય છે. આગળ જઈને બરાબર સમજાવે પણ છે ધૃતરાષ્ટ્રજીને, તમે ભગવાનનું ધ્યાન કરો અને ભગવાનના વચનામૃત જે છે એનું શ્રવણ તમે કરો. ધૃતરાષ્ટ્રજીને એક ફાયદો હતો, એમને આંખેથી ભગવાનને જોયા નતા, પણ ભગવાન એમના સંબંધી હતા, એમને સાંભળ્યા હતા. એ બધું જ પાછું વિચાર કરી શકે છે, હા કેવી રીતે બોલ્યા હતા, કેવી રીતે બોલ્યા હતા. ઇનફેક્ટ તમને યાદ હોય તો જયારે શાંતિની વિષ્ટા લઈને જયારે સભામાં આવે છે ને યુદ્ધ પહેલા યુધિષ્ઠિર મહારાજનો સંદેશ લઈને, ત્યારે એ ભગવાન શ્રી કૃષ્ણજી જે છે એ પોતાનું જેને કહેવાય કે મિની વિરાટ સ્વરૂપ અથવા જેને કહેવાય કે ચતુર્ભુજ સ્વરૂપ પણ બતાવે છે. ધૃતરાષ્ટ્ર આંધળા હોય છે છતાં પણ એમને દ્રષ્ટિ આપીને એ દર્શન કરાવે છે. ધૃતરાષ્ટ્રજી તો કન્વિન્સ થઈ જાય છે વી શુડ નોટ ફાઇટ, હે ને. એટલે એમને યાદ છે, હે ને, ધીસ ઓલ થિંગ્સ. અને આખું જ વિદુરજીની કૃપાથી એમને આ પાછું દિવ્ય જ્ઞાન થઈ જાય છે અને જીવનની મોટામાં મોટી સફળતા સાંપડે છે. બહુ જ મોટી વાત છે કે જીવનનો છેલ્લો ભાગ, પરીક્ષાની પહેલાનો સમય જે છે એ વખતે એકદમ સજાગ થઈ જવું. ભલે શરીર તમારું ગમે તેવું હોય, પણ ઇફ યુ બીકમ અલર્ટ કે યસ આઈ વોન્ટ ટુ બી સક્સીડ ઇન અ ફાઇનલ એક્ઝામ, ધેન ધેર આર ઓલ ચાન્સીસ. ગઈકાલે પણ જોયું હતું, બે વસ્તુ મહત્વની છે. કઈ બે વસ્તુ મહત્વની છે ગઈકાલના શ્લોકમાં હતું? ઈચ્છા અને ભક્તોની કૃપા. રાઈટ. ઈચ્છા આપણી હોવી બહુ જરૂરી છે. ઈચ્છા આપણી વાત છે. થિંકિંગ, ફિલિંગ એન્ડ વિલિંગ વી હેવ ટોટ, રાઈટ. સો આપણે એવી ઈચ્છા કેળવી જોઈએ, રોજ એને સિંચવી જોઈએ. અને એમ કરતા કરતા ક્યારેક કૃપા થશે. વી હેવ ટુ બી હોપફુલ. હરે કૃષ્ણ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત कोटि वैष्णव वृंद की जय, शीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय. हरे हरे कृष्णा कृष्णा कृष्ण हरे हरे राम हरे राम हरे राम हरे राम राम हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. धन्यवाद प्रणाम. हरे कृष्ण. हरे कृष्ण. हरे हरे कृष्ण प्रभु जी, प्रणाम. આદિ કરકર માતાજીએ સુદામા સેવા કરેલી છે ગઈકાલે. ધન્યવાદ. તો આદિ કરકર માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને જેવી રીતે ધૃતરાષ્ટ્ર મહારાજ જીવનને સફળ કરી શક્યા તેવી રીતે તેઓ પણ પોતાના જીવનને સફળ કરી શકે, કૃપા પ્રાપ્ત કરી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ कृष्ण कृष्ण हरे હરે હરે રામ હરે રામ હરે રામ हरे हरे રામ હરે હરે. हरे कृष्ण प्रभु जी.